કાઠી ક્ષત્રિય સમાજ તથા સૂર્ય સેના દ્વારા અમરેલીના એસપીના વિરોધમાં આવેદન પત્ર પાઠવાયું. શ્રી કાઠી ક્ષત્રિય સમાજ ભારત દેશના રાષ્ટ્ર નિર્માણ માટે પૂર્વજો દ્વારા રજવાડા દાનમાં આપેલ. તેના વંશજોએ થોડા સમયથી અમારા સમાજના પ્રતિષ્ઠિત આગેવાનોને અમરેલી જિલ્લાના એસપી દ્વારા ખોટા કેસો કરી અને ખોટી કળદગડ કરી સ્વાભિમાન અને મૂળભૂત હકો પર સીધી ત્રાપ મારવાનું શરૂ કર્યું છે. આ જણાવતા અતિ દુઃખ અનુભવતા કાઠી સમાજે લાગણી વ્યક્ત કરી છે કે અમારો સમાજ રાષ્ટ્ર એકતા તથા રાષ્ટ્રહિત માટે જાણીતો છે. અમારી આગવી સંસ્કૃતિ અને પરંપરાથી પૂરા વિશ્વમાં અમારા દેશને કાઠિયાવાડ તરીકે ઓળખવામાં આવે છે. એ કોમનો આગેવાન કે જે સામાજિક કાર્યકર્તા પણ છે, તેના પર આતંકવાદી કાયદાનો ઉપયોગ કરી અમરેલી એસપી દ્વારા અમારી માન મર્યાદા અને માનવીય મૂળભૂત અધિકારનું હનન કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમારા આ આગેવાન મુન્નાભાઈ ભૂતકાળમાં લોકોના માનવ અધિકાર માટે લડતા. થોડા સમય પહેલા સાવરકુંડલામાં અમરેલી પોલીસ દ્વારા એક વ્યક્તિને ઢોરમાર મારવામાં આવે ત્યારે એસપી સાહેબ સામે કોર્ટમાં ફરિયાદ પણ દાખલ કરી અવાજ ઉઠાવવામાં આવે. બસ આવા જ સત્કાર્યોના લીધે એસપી સાહેબે દાજ રાખી બદલાની ભાવનાથી પોતાના સત્તાનો દુરુપયોગ કરી મુન્નાભાઈ પર આતંકવાદી કાયદાનો ઉપયોગ કર્યો છે, જે તદ્દન ખોટો છે. તેની યોગ્ય તપાસ કરી આ કાયદાની કલમ હટાવવામાં આવી તેવી કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવી. આજરોજ સૂર્યસેના ગારિયાધાર દ્વારા અમરેલી જિલ્લામાં જે ગુજકોટ ટેરરિઝમ એક્ટ દ્વારા જે અમારા યુવા અગ્રણી સામાજિક કાર્યકર્તા અને રાષ્ટ્રહિત માટે તત્પર અને એવા કાર્યશીલ સામાજિક કાર્યકરા એવા મુનાભાઈ રબારિકા ઉપર જે અમરેલી પોલીસના એસપી વડા એસપી સાહેબ દ્વારા જે બદલાની ભાવના દ્વેષ રાગ રાખી અને સસી પ્રસિદ્ધિ મેળવવા માટે જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, એ વિરોધમાં આજ કાઠી સમાજ ગારિયાધારના તમામ ગામોમાંથી યુવાનો બધા એકત્રિત થયા છે અને આજરોજ અમે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપી સરકાર સુધી વાત પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે કે અમે એ કાઠી સમાજ છીએ કે જેના ભારતના અખંડિતતા, ભારતના નિર્માણ માટે, દેશના ધરોહર માટે અમારા પૂર્વજોએ 22 કે 25 રજવાડા દાનમાં આપ્યા છે. અમે સાહેબ ક્યારેય આતંકવાદી હોઈ ના શકીએ. તમે ફક્ત ને ફક્ત તમારી વિરુદ્ધ તમે ઢોરમાર કોઈ વ્યક્તિને મારો ને એની વિરુદ્ધ કોઈ માણસ અવાજ ઉઠાવે અને તમારી સામે કોર્ટમાં ફરિયાદ કરે અને એ ફરિયાદના અનુસંધાને આપ એટલા બધા ત્રાહીમામ થઈ જાઓ છો કે અમારા યુવા અગ્રણી ઉપર આવા ગંભીર પ્રકારના ગુના દાખલ કરીને આપ સાબિત શું કરવા માગો છો? બીજું, હું સરકારને ચીમકી આપવા માગું છું કે આનું તાત્કાલિક ધોરણે આ કલમ હટાવી લેવામાં આવે, તાત્કાલિક ધોરણે આની યોગ્ય સત્વરે તપાસ કરવામાં આવે અથવા સી સમરી ભરવામાં આવે, બાકી આગામી સમયમાં ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરવામાં આવશે.